બધા મજામાં થશે। તો મિત્રો જે પ્રકારનું તમે ડેમોમાં ટેટસ જોયું તે પ્રકારનું આપણે આજે બનાવવાના છીએ। તો પહેલાં તો આપણે અલાઇટ મોશનને ઓપન કરી લઈશું। અલાઇટ મોશન ઓપન કર્યા પછી આપણે પ્રોજેક્ટમાં જતું રહેવાનું છે। જોઈ લો આપણે બીટમાર્ક અને ઇફેક્ટની લિંક આપેલી જ છે। જોઈ લો પછી બીટમાર્ક ઓપન કર્યા પછી આપણે પ્લસમાં જતું રહેવાનું છે, ઇમેજમાં જતું રહેવાનું છે। મેલડી માતાનો કોઈ પણ ફોટો લઈ લેવાનો છે, આપણે લઈ લઈએ। મેલડી માતાનો ફોટો લીધા પછી આપણે 3 ડોટમાં જતું રહેવાનું છે અને ફૂલ સ્ક્રીન કરી નાખવાનું છે। ફરી એને છેલ્લે સુધી ખેંચી લેવાનું છે। જોઈ લો કે આવી રીતે ખેંચ્યા પછી તમારે પાછું પ્લસમાં જવાનું છે, ઇમેજમાં જવાનું છે અને આપણે ટેલિગ્રામમાં એક પીએનજીની લિંક આપીશું। જોઈ લો આ રીતે કંઈક પીએનજી લઈ લેવાની, તેને છેલ્લે સુધી ખેંચી લેવાની। આ પીએનજી તમને ટેલિગ્રામમાં મળી જશે। એને તમારે મોટી કરવી હોય તો કરી શકો છો આવી રીતે। પછી અહીંથી બેક જતું રહેવાનું છે, ઇફેક્ટમાં જતું રહેવાનું છે। ઇફેક્ટમાં જઈને આની ઉપર ક્લિક કરવાનું છે અને સિલેક્ટ ઓલ લેયર કરવાનું છે। પાછું એની પર ક્લિક કરવાનું છે, કોપી લેયર કરી દેવાની છે। પછી બીટમાર્કમાં જઈ અને અહીંયા જઈ લેવાનું। જોઈ લો આમાં ક્લિક કરીને પેસ્ટ કરી દેવાની છે બધી જ લેયરો। જોઈ લો કે કયા પ્રકારનું દેખાશે। જોઈ લો તો મિત્રો આપણી ટેસ્ટ બનીને તૈયાર થઈ જશે। જોઈ લો કે કયા પ્રકારનું મેલડી માતાનું। પછી આપણે ઉપર જતું રહેવાનું છે આની પર અને અહીંયા જઈને સેવ કરી લેવાનું છે। અને અમારી ચેનલ ઉપર નવા છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો।